હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ધી ન્યૂ વ્લોગ. કેમ છો બધા? મજામાં ને? વાહ. કાલનો વિડીયો આપણે કન્ટિન્યુ કરશું. સવારમાં સોફાને સાફ કર્યા, હવે ફ્લોરનો વારો છે. એકદમ ઝાડુ મારી દઈશ હું બધી જ જગ્યાએ, ટેબલ ઉપર અને નીચે પણ વ્યવસ્થિત એકદમ નાની નાની જગ્યાએથી પણ કચરો સાફ કરીને એકદમ ક્લીન કરી દઈશ. જે લોકો વિડીયો મારા જોવે છે એ લોકોને થેન્ક યુ, અને જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું હજી સુધી અને વિડીયો જોવે છે એ લોકો અત્યારે જ ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. હવે આવી ગઈ છું ફળિયામાં વ્યવસ્થિત એકદમ ખૂણેથી ખાચરેથી એકદમ વ્યવસ્થિત કચરો કાઢીને પછી પોતું મારશું. અને હજી મને એટલી ઉતાવળ છે કે ધ્યાના ઉઠે એ પહેલાં હું મારું મોર્નિંગ રૂટીનનું કામ કરી લઉં. પણ જોઈએ હવે ધ્યાના શું કરે છે. જેટલું બને એટલું વહેલી સવારમાં કામ પતાવવું એ મને એકદમ વધારે ગમે છે, કેમ કે એનર્જી સાથે હોય છે. કચરા મેં વાળી લીધા છે અને આવી ગયો છે વારો હવે પોતાનો. બારે પોતા મારું છું ત્યાં તો ધ્યાન આવી જો બારીએથી ટીંગાઈને કે મમ્મી મમ્મી આવું આવું બચ્ચું આવું મારો દીકરા. મેં આ બાર બંધ રાખ્યું હતું કેમ કે વારતી હતી તો કચરો ઉડતો. તેનું મારો દીકરો ડાયો એકલો ઉઠી ગયો. હે અરે અરે આઉટડોરમાં દીકરો આઉટડોર હે ઉઠીને મને કે બારીએ મમ્મા હું પડ્યું કરતી હતી મમ્મા એ ને એ મમ્મા મમ્મા ગુડ મોર્નિંગ કે તો ગુડ મોર્નિંગ. ચાલો ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ધ્યાનાની. હવે આવી ગઈ છે વારી નાસ્તાની. હે ને ધ્યાના? હે ધ્યાના શું ખાઈશ? ભાખરી ખાઈશ? ખાવી ભાખરી છાશ? નો ભાખરી ખાવી છે. ત્યાંના એકદમ પોતાની રીતે એકલી ઉઠીને આવી ગઈ છે અને હવે એના માટે ભાખરી અને છાશ નાસ્તામાં થઈ ગયા છે તો ખવડાવી દઈ. ત્યાંનાનો નાસ્તો રેડી છે. ત્યાંનો નાસ્તો કરી દીધો. હા માલિકો કરો કરો જો ભાખરી ને છાશ. આવી જાવ મસ્ત ઠંડી ઠંડી છાશ પીવાને દેનું. હા બચા શું? હા માલિકો આવો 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 આવો. હવે ધ્યાનાનો નાસ્તો થઈ ગયો છે અને આવે છે હવે કામ કરવાનો પાછો ફરી વારો. તો જે આ રૂમમાં અત્યારે ધ્યાના સૂતી હતી આ બેડ વ્યવસ્થિત કરશું. હા બાજુ આવું છું મદીકો. બેડ બગડે નહીં એટલા માટે ઇમરજન્સીમાં એ ગોદડીઓ રાખી છે. સરસ થપ્પો કરતા જાય અને હમણાં કબાટમાં મૂકી દેશું. હે ત્યાંનો ત્યાંનું ચાલ રમવું. હા એક આ પ્રોટેક્ટર સીટ વાપરું છું જે નીચે રાખું અને પછી એની ઉપર એક જાડું ગોદડું. એમ નહીં શું કહેવાય બબાઈ કેતો હમણાં કેતી તેમ કેતો બબાઈ. હા શું છે? ત્યાંના રમે છે ત્યાં સુધી. હવે ફાઇનલી છેલ્લે પોતાનો વારો આવી ગયો છે. હવે પોતું મારી દઈએ. એકદમ ગરમ ગરમ પાણી મેં આમાં લીધું છે મોટા ટબમાં અને એની અંદર આ લાઇઝોલ નાખીશ એક ઢાંકણા જેટલું, એટલે એકદમ ફ્લોર ક્લીન અને બેક્ટેરિયા રહિત થઈ જાય.
ધ્યાના તું કેમ રીસાણી દીકા હે ધ્યાનો મતી કો ડાયો ડાયો નથી હાલો જો ફૂઈટો ગાંડુઓ મોઢામાં ફૂગો ન ખાય શું કહેશ ધ્યાના બાપુ કાકા ધ્યાનું ભાત થઈએ પછી કેવી સરસ મજાની કામ કરે છે નહીં દે ને ડાયો દીકો આ બંને છોકરા રમે ત્યાં સુધીમાં કપડાં સાંકેલ લવા અને પછી ઇસ્ત્રી કરવાની છો પાપ થઈ ગઈ ત્યાં ને ઊભી થઈ ગયા હાલો ઊભા થયા નથી હા હાલો હાલો ઊભા થાવ હાલો હા હાલો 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 અત્યારે 10 વાગી ગયા છે મેં કપડાં સંકેલી લીધા છે અને ઘરનું બધું જ કામ થઈ ગયું છે હવે એક કરવાની છે ઇસ્ત્રી જે 3 જોડી કપડાં છે એની ઇસ્ત્રી કરીશ બસ આજનો વિડીયો અહીં આપણે એન્ડ કરીશું વિડીયો પસંદ આવે તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો આવશું બીજા વિડીયો સાથે બાય બાય